धोरण 9 गणित प्रकरण 13। आपणे अगाउ घनफळनी वात करता हता, जेमा लंबगन अने समगन एना घनफळनी वात करेली। आजे आपणे नळाकारना घनफळनी वात करीशुं। नळाकारनुं घनफळ तो पायानुं क्षेत्रफळ गुण्या ऊंचाई, એટલે કે પાયો છે વર્તુળાકાર હોય તો વર્તુળાકાર પાયાનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, અને ઊંચાઈ એટલે એચ, એટલે થશે પાઈ આર સ્ક્વેર એચ। એટલે નળાકારના ઘનફળનું સૂત્ર થશે પાઈ આર સ્ક્વેર એચ। આ સૂત્રનો આપણે ઉપયોગ કરી અને એક ઉદાહરણની વાત કરીશું। એક મંદિરના થાંભલાઓ નળાકાર છે, આકૃતિની અંદર આપેલું છે। થાંભલાનો પાયો છે 20 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ અને ઊંચાઈ છે 10 મીટર હોય તો આવા 14 થાંભલાઓનું કોન્ક્રીટમાં કેટલું મિશ્રણ જોઈએ। થાંભલાઓ બનાવવા માટે જે મિશ્રણનો ઉપયોગ થયેલો છે એનું ઘનફળ શોધવાનું છે આપણે। નળાકાર માટે થાંભલાની ત્રિજ્યા છે આપણને આપી દીધી છે કે 20 સેમી છે, એની ઊંચાઈ એટલે એચ બરાબર 10 મીટર સેન્ટીમીટરની અંદર ફેરવીએ તો 100 વડે ગુણવા પડે, અને 10 × 100 એટલે 1000 સેમી। નળાકારના ઘનફળનું સૂત્ર મૂકીએ, પાઈ આર સ્ક્વેર એચ, પાઈ એટલે 22/7, આર સ્ક્વેર એટલે 20 × 20, અને એચ એટલે 1000। છેદ ઉડાડી દઈએ તો બાકી વધે આના ગુણાકાર, 88 પાછળ 50 એમના એમ જ, ભાગ્યા 7 ભાગાકાર કરીએ તો પોઈન્ટની અંદર મીટરમાં ફેરવેલા છે એટલે 8.8 મીટર, એટલે ઘન સેમી છે અને ઘન મીટરમાં ફેરવે 1000000 ઘન સેમી બરાબર 1 ઘન મીટર છે। આ એક થાંભલાનું મળ્યું, આપણે એવા 14 થાંભલાનું શોધવાનું છે। તો 14 થાંભલાનું ઘનફળ તો એના માટે 1 થાંભલો છે એનું 8.8 આપેલું છે તો 14 થાંભલાનું ગુણ્યા 14 કરવાના એટલે 17.6 ઘન મીટર થશે। એટલે કે 14 થાંભલા છે એના માટે કેટલું મિશ્રણ જોઈએ તો 17.6 ઘન મીટર, આટલા સિમેન્ટનું મિશ્રણ જોઈએ। ત્યાર પછી બીજું ઉદાહરણ છે, ઉદાહરણ 14। રમઝાનના મેળામાં એક દુકાનદારે ખાણીપીણીની દુકાનમાં 15 સેમી ત્રિજ્યાવાળા એક નળાકાર વાસણમાં 32 સેમી ઊંચાઈ સુધી નારંગીનો રસ ભરેલો છે। આ રસ તે 3 સેમી ત્રિજ્યાવાળા નળાકાર પ્યાલાઓમાં 8 સેમી ઊંચાઈ સુધી ભરે છે। તે રૂપિયા 15 પ્રતિ પ્યાલાના ભાવે વેચાણ કરે છે, જો દુકાનદાર બધો રસ વેચી દે તેને કેટલા રૂપિયા મળે? અહીંયા પ્રથમ છે એ નળાકાર આપેલો છે, એટલે સૌથી પહેલાં આપણે નળાકારના ઘનફળનું સૂત્ર મૂકીશું, નળાકારનું ઘનફળ શોધી કાઢીશું। નળાકારનું ઘનફળ એટલે પાઈ આર સ્ક્વેર એચ, પાઈ એમને એમ રાખીએ, આર છે 15 × 15 અને એચ છે 32 સેમી આપે છે। ગુણાકાર કરીશું તો એમના એમ જ 32 × 15 × 15 પાઈ એમને એમ રાખી દઈએ। પછી પ્યાલો આપે છે, એ પ્યાલાનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ કહીએ તો એમાં પણ પાઈ 3 × 3 × 8 સેમી, આ એક પ્યાલાનું થયું। તો આમાંથી એક પ્યાલો ભરાય તો કુલ વાસણ જે ઘનફળ આપેલું છે એમાંથી કેટલા, એટલે બંનેનો ભાગાકાર થશે, વાસણનું ઘનફળ અને પ્યાલાનું ઘનફળ। તો અહીંયા પાઈ અને પાઈ એ ઉડી જશે, 3 × 5 = 15 એટલે બંનેમાં 5 વધશે, 8 × 4 = 32 એટલે 4 વધશે, 5 × 5 = 25, 25 × 4 એટલે 25 × 100, તો 100 થયા।
એટલે દુકાનદાર છે એને મળતી રકમ કુલ 100 પ્યાલા થાય અને હવે એક પ્યાલાની રકમ આપી છે 15 રૂપિયા, તો એક પ્યાલાના 15 રૂપિયા, 100 પ્યાલાના કેટલા? તો 1500 રૂપિયા. આ જ પ્રમાણે ગનફળના સૂત્રનો ઉપયોગ કરી અને દાખલા ગણીશું. સ્વાધ્યાય આપેલું છે આપણને, સ્વાધ્યાયની અંદર પાઈ બરાબર 22/7 લેવાના છે. પ્રથમ દાખલો છે કે નળાકાર વાસણના પાયાનો પરિઘ 132 સેમી અને ઊંચાઈ 25 સેમી છે, એટલે એચ બરાબર 25, પરિઘ એટલે 2πr. તેમાં કેટલા લીટર પાણી સમાય? 1000 સેમી ઘન સેમી બરાબર 1 લીટર, એટલે કે 1 લીટરના 1000 ઘન સેમી છે. બધું સેમીની અંદર આપેલું છે અને આપણે લીટરમાં પછી ફેરવવાનું છે. પાયો છે એ પાયો વર્તુળાકાર છે અને વર્તુળનો પરિઘ એટલે 2πr 132 આપેલો છે. એનો ઉપયોગ કરી અને પ્રથમ આપણે આર શોધી કાઢીશું. આર સિવાયનું 2π છે, છામે 132ના નીચે લઈ જઈએ એટલે આપણને આર મળી જશે. ત્યાર પછી નળાકારના ઘનફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર એચ, પાઈ એટલે 22/7, આર જે મળે તે અને એચ એટલે 25, એટલે એ આવશે ઘન સેમીમાં આવશે. ત્યાર પછી સૂત્ર મૂકીશું 1000 ઘન સેમી બરાબર 1 લીટર, તો ઉપર જે મળે એટલા ઘન સેમી એ કેટલા, એટલે આપણને લીટરમાં જવાબ મળશે. પછી બીજો દાખલો છે, એક નળાકાર લાકડાના પાઇપનો અંદરનો વ્યાસ છે એ 24 સેમી અને બહારનો વ્યાસ છે 28 સેમી છે. પાઇપની લંબાઈ છે એ 33 સેમી છે. એક ઘન સેમી લાકડાનું દળ 0.6 ગ્રામ હોય, તો પાઇપનું દળ શોધો. દળ શોધવાનું છે એટલે પહેલાં તો આપણે એનું ઘનફળ શોધી કાઢવું પડે, નળાકારનું ઘનફળ. નળાકારનું ઘનફળ તો એના માટે વ્યાસ આપે છે, અંદરનો વ્યાસ અને બહારનો વ્યાસ છે. વ્યાસના અડધા કરી દઈએ એટલે ત્રિજ્યા થઈ જશે 24/2, એટલે 12 થશે, તો 12 સેમી. 28/2 એટલે 14 સેમી થશે, એટલે 12 સેમી અને 14 સેમી બંને વારા ફરતી આર લઈ અને આપણે ઘનફળ શોધીશું. વધારે ઘનફળ છે એમાંથી ઓછું ઘનફળ છે એ માઇનસ કરી દઈશું, એટલે આપણને લાકડાનું ઘનફળ મળી જશે. ત્યાર પછી 1 ઘન સેન્ટીમીટરનું દળ કેટલું થાય એ આપેલું છે આપણને 0.6 ગ્રામ, તો ઉપર જે મળ્યું હોય એટલા એ કેટલું, એટલે એ આપણને આખી પાઇપનું દળ મળી જશે. આ રીતે આપણે ઘનફળ શોધી શકીશું. હવે ત્રીજો દાખલો છે, એક ઠંડુ પીણું 2 પ્રકારના પાત્રોમાં મળે છે જેની લંબાઈ 5 સેમી અને ઊંચાઈ છે, પહોળાઈ છે 4 સેમી અને ઊંચાઈ છે 15 સેમી છે. આવું એક લંબચોરસ પાયાવાળું પતરાનું પાત્ર છે જેના વર્તુળાકાર પાયાનો વ્યાસ 7 સેમી અને ઊંચાઈ 10 સેમી. આવું પ્લાસ્ટિકનું નળાકાર પાત્ર, કયા પાત્રની ક્ષમતા વધુ છે અને કેટલી છે? તો બંનેનું અલગ અલગ આપણે ઘનફળ પહેલાં શોધવું પડશે. પ્રથમ છે એ એલ, બી અને એચ. એલ 5 સેમી, બી 4 સેમી અને એચ 15 સેમી છે, એટલે લંબઘનનું ઘનફળ એલ બી એચ એ સૂત્ર મૂકીશું એટલે આપણને મળી જશે. ત્યારબાદ વર્તુળાકાર પાયો આપેલો છે, વ્યાસ 7 છે એટલે ત્રિજ્યા છે 7/2 થશે, ઊંચાઈ છે 10 છે. તો પ્લાસ્ટિકનું નળાકાર પાત્ર છે, તો નળાકારના ઘનફળનું સૂત્ર મૂકીશું, નળાકારનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ. એનું ઘનફળ બંનેમાંથી જે મોટું છે એનું ઘનફળ છે વધારે છે, એમાંથી ઓછું છે માઇનસ કરીશું, એટલે કેટલી ક્ષમતા વધુ છે એ આપણને
મળી જશે. ચોથો દાખલો છે, એક નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 94.2 સેમી અને તેની ઊંચાઈ છે એ 5 સેમી હોય, તેની પાયાની ત્રિજ્યા અને તેનું ઘનફળ શોધો. પાય બરાબર 3.14 લેવાના છે. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એ આપણને ખબર છે 2πRH, એમાં ઊંચાઈ છે 5 સેમી છે, એટલે આર મળી જશે આપણને. નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર પહેલાં મૂકીશું 2πRH, જેમાં એચ આપેલો છે, આર સિવાયનું બાકીનું આ બાજુ લાવી દઈએ, છેદ ઉડાડી દઈએ એટલે આર મળી જાય. ત્યાર પછી એનું ઘનફળ શોધવાનું છે, તો નળાકારના ઘનફળનું સૂત્ર મૂકીશું πR²H. આર જે મળ્યો છે તે એચ તો આપેલો છે એના એ જ લઈશું, પાઈની જગ્યાએ 3.14 લઈશું આપણે. તો આ રીતે આપણે πR²H સૂત્રનો ઉપયોગ કરી અને ભણી કાઢીશું. ત્યાર પછી પાંચમો દાખલો છે, 10 મીટર ઊંડા એક નળાકાર વાસણની અંદરની સપાટીને રંગવાનો ખર્ચ ₹2200 થાય છે. જો રંગવાનો ખર્ચ 1 મીટર² ₹20 હોય તો વાસણની અંદરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, પાયાની ત્રિજ્યા અને વાસણની ક્ષમતા શોધો. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2πRH. એચ છે એ 10 મીટર આપેલો છે, અંદરની સપાટી રંગવાનો ખર્ચ છે એ આપેલો છે, એટલે ખર્ચ ઉપરથી પહેલાં ક્ષેત્રફળ શોધવું પડશે. ₹20માં 1 ચોરસ મીટર તો 2200માં કેટલું, એટલે આપણને ક્ષેત્રફળ મળશે. પછી નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ 2πRH. એચ આપેલો છે એટલે એના પરથી આપણને આર મળી જશે. આર મળી જાય પછી ઘનફળનું સૂત્ર મૂકીએ, નળાકારનું ઘનફળ બરાબર, ક્ષમતા શોધવાની છે એટલે ઘનફળ શોધવું પડે, તો πR²H એ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. આ રીતે આપણે એ 5 દાખલા સુધી ગણતરી કરીશું. નળાકારના ઘનફળના સૂત્રોનો ઉપયોગ કરી અને આ પ્રમાણે વધારે પ્રેક્ટિસ જે લોકોને કરવી છે તે બાકીના દાખલા 6, 7, 8 છે તે ગણી અને પ્રેક્ટિસ કરી શકે છે. કોર્સની અંદર આપણા 5 દાખલા સુધી છે. ત્યાર પછી લંબવૃત્તીય શંકુનું ઘનફળ, લંબવૃત્તીય નળાકાર અને લંબવૃત્તીય શંકુના પાયાની ત્રિજ્યા સમાન છે અને તેમની ઊંચાઈ પણ સમાન છે. એ જોઈએ તો આપણને શંકુ આપેલો છે એટલે શંકુનું ઘનફળ, તો શંકુનું ઘનફળ છે તે નળાકારના ઘનફળ કરતાં ત્રીજા ભાગ જેટલું થશે, એટલે કે નળાકારનું જે ઘનફળ છે πR²H એની આગળ 1/3 મૂકીશું એનો ત્રીજો ભાગ, એટલે તો શંકુના ઘનફળનું સૂત્ર થશે 1/3 πR²H. તો આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે શંકુનું ઘનફળ છે તે શોધી શકીશું. એ આપણને ઉદાહરણ છે એ ઉદાહરણ આપેલું છે. ઉદાહરણ 15, એક શંકુની ઊંચાઈ અને ત્રાંસી ઊંચાઈ અનુક્રમે 21 સેમી અને 28 સેમી હોય તો તેનું ઘનફળ શોધો. તો L² = R² + H² R² અને H² 28 અને L² છે એ આપેલો છે, એટલે 28² - 21² બંનેનો માઇનસ કરવાનો છે વર્ગ કરીને, તો 7√7 એ આપણને આર મળશે, ત્રિજ્યા મળશે. હવે શંકુના ઘનફળનું સૂત્ર મૂકીશું 1/3 πR²H.
तो एक तृतीयांश पाई एट बीस सत्तमांश आर स्क्वेर से सात रूट सात गुणिया सात रूट सात अने एस थे एकवीस तो पंचोतेर छतालीस घन सेमी। त्यार पछी उदाहरण सोल से मोनिका पासे 551 चौरस मीटर क्षेत्रफळवाळो कैनवासनो टुकड़ो छे। आ टुकड़ानो उपयोग करी अने 7 मीटर पायानी त्रिज्यावाळा शंकु आकारनो तंबू बनावा। टाका लेवामां कापवामां 1 मीटर स्क्वेर जेटलू कैनवास छे बगड़े छे। तंबूनुं घनफळ शोधो એટલે કે શંકુનું ઘનફળ શોધવાનું છે। અહીંયા જે શંકુ આપેલું છે કેનવાસનો ટુકડો એનું ક્ષેત્રફળ આપેલું છે 551 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ છે। હવે આમાંથી બનાવવાનું છે 7 મીટર પાયાની ત્રિજ્યા એટલે આર બરાબર 7। 1 મીટર સ્ક્વેર જેટલું છે કેનવાસ બગડે છે એટલે 551માંથી 1 કાઢી દઈશું એટલે 551 માઇનસ 1 એટલે 550 550 મીટર સ્ક્વેર આટલું ક્ષેત્રફળ રહેશે। શંકુનું ક્ષેત્રફળ એટલે પાઈ આર એલ જેમાં 550 એ એનું ક્ષેત્રફળ આપેલું છે। આર આપેલો છે એ 7 મીટર છે એટલે એના પરથી આપણને એલ મળી જશે। એલ મળી જાય ત્યાર પછી એલ વર્ગ બરાબર એચ વર્ગ પ્લસ આર વર્ગ એ સૂત્રનો ઉપયોગ કરી અને આર શોધીશું। આર શોધાઈ જાય પછી આપણે શંકુના ઘનફળનું સૂત્ર મૂકીશું। શંકુનું ઘનફળ એટલે એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ અહીં નીચે આપેલું જ છે એ જ પ્રમાણે। એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ તો એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ તો એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ પાઈ એટલે 22/7 આર સ્ક્વેર છે તો 7×7 અને એચ એટલે 24 7 ઉડી જશે 3×8=24 1232 ઘન મીટર। હવે સ્વાધ્યાય 13.7 છે પાઈ બરાબર 22/7 લઈશું। પહેલો દાખલો છે નીચેના લંબવૃત્તીય શંકુનું ઘનફળ શોધો એટલે આર બરાબર 6 અને એચ બરાબર 7 છે। શંકુના ઘનફળનું સૂત્ર મૂકી દઈએ એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ એક તૃતીયાંશ પાઈ એટલે 22/7 આર એટલે 6×6 અને એચ એટલે 7 સાદરૂપ આપી દઈએ એટલે આપણને ઘનફળ મળી જશે। એ જ રીતે આર બરાબર 3.5 અને એચ બરાબર 12 સેમી આનો ઉપયોગ કરી અને શંકુના ઘનફળનું સૂત્ર મૂકીશું એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ આર 3.5 અને એચ 12। બીજો દાખલો છે નીચેના શંકુ આકારના વાસનિક ક્ષમતા લીટરમાં શોધો। ત્રિજ્યા બરાબર 7 અને ત્રાસી ઊંચાઈ 25 છે એટલે એલ આપેલો છે 25 આર આપે છે 7 એટલે એલ વર્ગ બરાબર એચ વર્ગ પ્લસ આર વર્ગ આ સૂત્રનો ઉપયોગ કરી અને પહેલાં આપણે એલ શોધી કાઢીશું અરે સોરી એચ શોધી કાઢીશું। એલ આપેલો છે એટલે એચ મળી જશે। એચ મળી જાય ત્યાર પછી શંકુના ઘનફળનું સૂત્ર મૂકીશું શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ જેમાં આર છે 7 છે એચ જે મળે તે એટલે એમાંથી આપણને ઘનફળ મળશે ઘન સેમીમાં એક ઘન સેમી 1000 ઘન સેમી બરાબર એક ઘન સેમી એ 1000 લીટર તો આ જે મળે એટલા એ કેટલા એટલે આપણે એને લીટરમાં ફેરવી દઈશું। એ જ રીતે ઊંચાઈ છે 12 સેમી 83 ઊંચાઈ એટલે એલ બરાબર 13 સેમી છે
एल वर्ग बराबर एच वर्ग प्लस आर वर्ग करीशू तो एनो उपयोग करी अने पहला आपने एच मळी जशे, एच मळी जाय एटले शंकुना घनफळनुं सूत्र एक तृतीयांश पाई आर स्क्वेर एच, एक तृतीयांश पाई आर स्क्वेर एच एनो उपयोग करी अने शोधी शक शंकुनुं घनफळ, एने पछी लीटरमां फेरवी दईए आपणे। ત્યાર પછી ત્રીજો દાખલો, એક શંકુની ઊંચાઈ h બરાબર 15 સેમી છે, એનું ઘનફળ આપ્યું છે 1570, તો તેના પાયાની ત્રિજ્યા શોધો, પાય બરાબર 3.14। હવે અહીં જોઈએ તો અહીંયા આપણને શંકુની ઊંચાઈ એટલે h બરાબર 15 આપેલી છે અને એનું ઘનફળ છે 1570 છે। શંકુના ઘનફળનું સૂત્ર, તો શંકુનું ઘનફળ એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ, એક તૃતીયાંશ પાઈની કિંમત 3.14, આર શોધવાનો છે અને એચ છે 15। આર સિવાયનું બાકીનું આ 1570ના છેદમાં લાવી દઈએ એટલે આપણને આર મળી જશે, એટલે પાયાની ત્રિજ્યા થશે। એક લંબવૃત્તીય શંકુનું ઘનફળ છે 48 પાય છે, તેની ઊંચાઈ છે 9 સેમી છે અને પાયાનો વ્યાસ શોધવાનો છે, એટલે આર શોધી અને એના ડબલ કરીશું તો વ્યાસ થઈ જશે। શંકુનું ઘનફળ છે 48 પાય છે, શંકુનું ઘનફળ તો શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ, જેમાં ઘનફળ 48 પાય એમને એમ જ રાખીશું, એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચમાં પણ પાય એમને એમ રાખશું અને બાકીનું એચ આપેલો છે, આર શોધવો છે, બાકીનું છેદમાં લાવી દઈએ, પાય પાય પણ ઉડી જશે, છેદ ઉડાડી દઈએ, બાકી જે વધે તે એ આર કહેવાશે, એના ડબલ કરી દઈએ એટલે આપણને પાયાનો વ્યાસ છે તે મળશે। આ રીતે આપણે ચોથો દાખલો છે પૂરો કરીશું। ત્યાર પછી પાંચમો દાખલો છે, એક શંકુ આકારના ખાડાના ઉપરના ભાગનો વ્યાસ 3.5 મીટર અને ઊંડાઈ છે 12 મીટર છે, તેની ક્ષમતા કિલો લીટરમાં કેટલી થાય, વ્યાસ 3.5 આપેલો છે એટલે એને ભાગ્યા 2 કરી દઈએ, 3.5 ભાગ્યા 2 એટલે આપણને એ મળી જશે ત્રિજ્યા, એટલે આર મળશે, આ તો આર બરાબર 3.5 એટલે 35/20, ઊંડાઈ એટલે એચ આપેલી છે આપણને 12 મીટર છે। શંકુના ઘનફળનું સૂત્ર મૂકીશું, શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ, તો એક તૃતીયાંશ પાઈ એટલે 22/7, આર એટલે 35/20, 35/20 આર સ્ક્વેર અને એચ એટલે 12 છે, તેની ક્ષમતા કિલો લીટરમાં કેટલી થાય, એટલે કે ઘનફળ શોધી કાઢીએ, શંકુનું ઘનફળ બરાબર એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ, એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ કરી એમાં કિંમતો મૂકી દઈએ આર અને એચની, તો આપણને ઘનફળ મળી જશે, એ ઘન મીટરની અંદર મળશે, આપણે આને લીટરમાં ફેરવીશું, એક ઘન મીટર બરાબર 1000 લીટર, તો એ જે મળે એટલા ઘન મીટર એ કેટલા, એટલે આપણને તે લીટરની અંદર મળી જશે। એટલે આ રીતે આપણે 5 દાખલા છે અહીંયા 13.7 સુધીના, તો એ 5 દાખલા એ ગણતરી કરીશું, વધારે પ્રેક્ટિસ માટે 6, 7, 8, 9 આ દાખલા છે એનો આપણે પ્રેક્ટિસ કરવા માટે ઉપયોગ કરી શકીએ છીએ, કોર્સની અંદર આપણા 5 દાખલા છે। ત્યાર પછી ઘોડાનું ઘનફળ છે, ઘોડાનું ઘનફળ, ઘોડાની અંદર લંબાઈ હોતી નથી, એની અંદર ઊંચાઈ ના હોય, એની અંદર માત્ર ત્રિજ્યા જ હોય, એટલે ઘોડાનું ઘનફળ છે તે ઘોડાના ઘનફળની અંદર આર આવે, એટલે ઘોડાના ઘનફળના સૂત્રની વાત કરીએ તો 4/3 પાઈ આર ઘન થશે,
આ ગોળો છે, અર્ધ ગોળો કરીએ અને બે સરખા ભાગ કરીએ તો ચાર તૃતીયાંશના અડધા બે તૃતીયાંશ, તો બે તૃતીયાંશ પાઈ આર ઘન, તો બે તૃતીયાંશ પાઈ આર ઘન એ અર્ધગોળાના ઘનફળનું સૂત્ર થશે. તો અર્ધગોળાનું ઘનફળ બરાબર બે તૃતીયાંશ પાઈ આર ઘન છે. એ ઉદાહરણ 17 આપેલું છે કે 11.2 સેમી ત્રિજ્યાવાળા ગોળાનું ઘનફળ શોધો. ગોળાનું ઘનફળ છે એટલે સીધે સીધું એનું સૂત્ર જ મૂકવાનું છે. ગોળાનું ઘનફળ બરાબર 4/3 પાઈ આર ઘન, તો 4/3 પાઈ એટલે 22/7 અને આર ઘન એટલે 11.2 × 11.2 × 11.2 ત્રણ વખત ગુણાકાર કરી દઈએ અને બાકી વધે એનો છેદ ઉડાડી દઈશું, તો આ પ્રમાણે આપણને 558.3 એ આપણને ઘનફળ મળી જશે. ગોળાનું ઘનફળ છે. ગોળા ફેંકમાં વપરાતા ધાતુના ગોળાની ત્રિજ્યા 4.9 સેમી છે. વપરાયેલ ધાતુની ઘનતા 7.8 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન છે, તેનું દળ શોધો. ગોળા ફેંકમાં વપરાતો ગોળો છે એ નક્કર હોય એટલે એનું ઘનફળ શોધવાનું છે. તો ઘનફળ અને બીજું છે એ તેની ઘનતા છે, દળ બરાબર એનું ઘનફળ એટલે કદ ભાગ્યા ઘનતા છે. એટલે ઘનતા કોઈ પણ છે એ ઘનતા બરાબર સૂત્ર આપણે મૂકીએ, વિજ્ઞાનની અંદર જે સૂત્ર છે દળ ભાગ્યા કદ, તેનો ઉપયોગ કરી અને આપણે ઘનફળ શોધી શકીએ. એ ગોળાનું ઘનફળ છે 4/3 પાઈ આર ઘન છે, તો 4/3 પાઈ એટલે 22/7 અને આર ઘન છે 4.9 છે. છેદ ઉડાડી દઈએ બાકી વધે એનો ગુણાકાર, તો 493 ઘન સેમી. એક ઘન સેમી ધાતુની ઘનતા છે એ 7.8 ગ્રામ છે. તો ઉપર જે મળ્યા 493 એ કેટલી, તો 7.8 × 493 3845.44 એને કિલોગ્રામમાં ફેરવીએ તો 3.85 કિલોગ્રામ. બીજું ઉદાહરણ છે, ઉદાહરણ 19. એક અર્ધગોળાકાર વાસણની ત્રિજ્યા 3.5 સેમી છે, તેમાં સમાઈ શકતા પાણીનું ઘનફળ શોધો. અર્ધગોળો છે એટલે આપણે અર્ધગોળાના ઘનફળનું સૂત્ર મૂકીશું. અર્ધગોળાનું ઘનફળ 2/3 પાઈ આર ઘન, તો 2/3 × π એટલે 22/7 અને આર ઘન એ 3.5 છે. 7 × 5 = 35 છેદ ઉડાડી દઈએ તો બાકી વધે તો ગુણાકાર છે 89.8 ઘન સેમી છે. સ્વાધ્યાય 13.8 છે. સ્વાધ્યાય 13.8 એની અંદર ગોળાના ઘનફળના સૂત્રોનો ઉપયોગ કરવાનો છે. એ ગોળાની ત્રિજ્યા આપેલી છે 7 સેમી. ગોળાના ઘનફળનું સૂત્ર મૂકીશું 4/3 π r³, આરની જગ્યાએ 7 મૂકીએ તો 4/3 × 22/7 અને ગુણ્યા આર ઘન છે એટલે 7 છે, ત્રણ વખત લખીશું. ઘન છે એટલે જેમ સ્ક્વેર હોય તો બે વખત લખીએ છીએ, એમ ઘન છે એટલે ત્રણ વખત એ 7 × 7 × 7 સાદુરૂપ આપી દઈએ, છેદ ઉડાડી દઈએ, જે વધે તે જવાબ છે. ત્યાર પછી આર બરાબર 0.63 મીટર આપેલા છે. ફરી એ જ સૂત્રનો ઉપયોગ કરીશું 4/3 π r³ અને 4/3 π r³ કરી અને આરની જગ્યાએ 0.63 મીટર મૂકીશું તો આપણને મળી જશે. એટલે આ રીતે આપણે ગોળાના ઘનફળના સૂત્રનો ઉપયોગ કરી અને શોધી શકીશું. બીજું છે, આપેલ વ્યાસવાળા નક્કર ગોળા દ્વારા વિસ્થાપિત થતા પાણીનું કદ શોધો. તો અહીંયા 28 સેમી ત્રિજ્યા આપેલી છે, તો આર બરાબર 28 સેમી. ગોળાનું ઘનફળ બરાબર 4/3 π r³ એ સૂત્રનો ઉપયોગ કરીશું એટલે આર મળી જશે. આર આપેલો છે 28,
એજ રીતે ચાર તૃતીયાંશ પાઈ આર ઘન એ સૂત્રનો ઉપયોગ કરી આરની જગ્યાએ 0.21 છે એટલે ગોળાના ઘનફળનું સૂત્ર આપણને મળી જશે. ત્રીજો દાખલો છે, એક ધાતુના ગોળાનો વ્યાસ 4.2 સેમી છે. 4.2 છે એના અડધા કરી દેવાના એટલે 2.1 સેમી એ એની ત્રિજ્યા થાય છે. દ્રવ્યની ઘનતા આપેલી છે 8.9 ગ્રામ પ્રતિ ઘન સેમી, તેનું દળ શોધવાનું છે. એ વ્યાસ આપણને આપે છે એના પરથી ત્રિજ્યા અને ત્રિજ્યા ઉપરથી ગોળાનું ઘનફળ. ગોળાનું ઘનફળ બરાબર 4/3 π r³ આ સૂત્રનો આપણે ઉપયોગ કરીશું. 4/3 π r³ એ સૂત્રનો ઉપયોગ કરી અને ગોળાનું ઘનફળ શોધી શકીશું. તો ગોળાનું ઘનફળ એ આપણને મળી જશે. એ પ્રમાણે ચોથું, ચંદ્રનો વ્યાસ આશરે પૃથ્વીના વ્યાસના ચોથા ભાગ જેટલો હોય તો પૃથ્વીનું ઘનફળ અને ચંદ્રના ઘનફળનો ગુણોત્તર શોધો. તો પૃથ્વીનું ઘનફળ અને ભાગ્યા ચંદ્રનું ઘનફળ બંનેનો વ્યાસ છે એ આપેલો છે એટલે ત્રિજ્યા એની અડધી કરી દેવાની. એકને મોટો આર કહીએ અને એકને નાનો આર કહીએ. પૃથ્વીનો આર છે અને મોટો આર કહીએ, ચંદ્રનો આર છે અને નાનો આર કહીએ. આર ભાગ્યા આર એટલે 1/4 થશે, ચોથા ભાગ જેટલો છે. એટલે ચંદ્રનો આર 1/4, પહેલાંમાં 1 આર હોય તો પહેલાંમાં 1/4 આર અને ગુણોત્તર એટલે બંનેનો ભાગાકાર કરીશું. તો ભાગાકાર કરી અને આપણે પછી બાકી વધે એનું સાદરૂપ આપી દઈએ. પાંચમો દાખલો છે, 10.5 સેમી વ્યાસવાળા અર્ધગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાવી શકાય. એ વ્યાસ આપેલો છે આપણને એટલે એના અડધા કરી દઈશું. 10.5 છે એટલે 105/10×2, અડધા કરવા માટે 2 મૂકવા પડે અને પોઈન્ટ કાઢીએ એટલે 10 મૂકવા પડે એટલે 20 થઈ જશે. 105/20 અર્ધગોળાકાર પાત્રમાં કેટલા લીટર દૂધ સમાય તેને લીટરમાં ફેરવવા પડશે પછી, એટલે ઘન મીટર, ઘન સેન્ટીમીટર અને પછી એને લીટરમાં ફેરવી દઈએ આપણે. એટલે પહેલાં ઘનફળ શોધી અને પછી એના લીટર બનાવીશું. આ રીતે આપણે દાખલા નંબર 5 સુધી એ આપણા કોર્સની અંદર છે એટલાની આપણે ગણતરી કરીશું. બાકીના જે દાખલા છે તો બાકીના દાખલા એ વધારે પ્રેક્ટિસ માટે છે. તો આપણે પ્રેક્ટિસ વધારે દાખલાઓ છે એનો ઉપયોગ કરી અને કરી શકીએ છીએ. હોશિયાર વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય 13.9 આપેલું છે, પ્રકીર્ણ સ્વાધ્યાય છે એટલે પરીક્ષાની અંદર એમાંથી પૂછવાનું નહીં એવું છે. અને આ વખતે પણ આપણે 5 દાખલા સુધી છે એટલે આ રીતે આપણે આ 5 દાખલા સુધી સ્વાધ્યાય આપણું 13.8 છે તે પૂર્ણ કરીશું. અને આ સાથે આપણું ચેપ્ટર છે પૃષ્ઠફળ અને ઘનફળ એ 13મું ચેપ્ટર પણ પૂર્ણ થશે અહીંયા. આભાર.